ગર્ભમાંથી બાળક જન્મે, પહેલું સંતાન દેશને અર્પણ, બીજું સંતાન ધર્મને અર્પણ, ત્રીજું સંતાન સમાજને અર્પણ અને ચોથું સંતાન તમારા. તો જ્યારે પણ આવે સંસ્કાર આપો, એનો સંસ્કાર આપો. શિવાજીનું ગણતર જીજાબાઈએ કહ્યું એવી જ રીતે ગર્ભમાંથી સંસ્કારના વાવેતરો થાય તો એના સંતાનમાં એ સંસ્કાર આવે. પણ આપણે વારસો જ ભૂલી ગયા અને ટૂંકો સમાજ, અને આ ટૂંકો સમાજ શું ભવિષ્ય ઉકાળશે, એનું શું પરિવાર પણ નથી. એક દીકરો કે એક દીકરી, હવે એક દીકરાનો ભાઈ કોણ? તો કોઈ નહીં. એની બેન કોણ? તો કોઈ નહીં. હવે ભાઈ બેન નથી તો એના સંતાનો થશે ને માસી કોણ, ફૈબા કોણ? હા, હમણાં એક સંતે આખું કેલ્ક્યુલેશન આપ્યું છે કે 100 વર્ષના એક પણ જૈનનો બચ્ચો આ ધરતી ઉપર નહીં. સમજાય છે? આ ખુલે છે કે હા